हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आजना वीडियो में हूँ जे रेमेडी शेर करीश ते छे 2 चमची कॉफी थी आपणे आपणा वाळने कई रीतना नेचरल कलर करीशुं। कॉफी तो बधाना घरमां अवेलेबल होय ज छे, तेने वाळमां कई रीतना उपयोगमां लेवी ते बधुं ज हूँ तमने आगळ बतावीश। तो विडियोने बिल्कुल स्कीप कर्या वगर जोजो। तो चलो मारी साथे कॉफीनो कई रीतना उपयोग करीशुं। उपयोग कर्या बाद आपणा वाळमां बहुत सरस शाइन आवशे, कलर पण सरस आवशे। जो तमारा वाळ रफ थई गया हशे तो पण बिल्कुल सिल्की थई जशे। वाळ माटे आ रेमेडी खूब ज फायदाकारक छे। तो चलो बनाववानुं स्टार्ट करीए। रेसिपी स्टार्ट कर्या पहेला जो तमने मारी रेसिपी गमती होय અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા વાળ માટે યુઝફુલ પેક બનાવવા માટે લોખંડની કઢાઈ લઈશું। તેને ગેસ પર રાખીને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું। તેમાં 2 ચમચી આમળા પાવડર એડ કરીશું। થોડો હળદર પાવડર એડ કરીશું। તમને એમ થશે કે આમાં હળદર પાવડર કેમ એડ કર્યો? જો તમારે બ્લેક કલર જોઈતો હોય તો હળદર પાવડર એડ કરવાનો, અને જો ડાર્ક બ્રાઉન કલર જોતો હોય તો હળદર પાવડર એડ નહીં કરવાનો। બંને પાવડરને રોસ્ટ કરીશું। ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું। જ્યાં સુધી કલર ચેન્જ ના થાય ત્યાં સુધી ચલાવતા રહીશું। 1 થી 2 મિનિટ રોસ્ટ કરીશું એટલે તેનો કલર ચેન્જ થઈ જશે। તમે જોઈ શકો છો હલકો કલર ચેન્જ થવા લાગ્યો છે। તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ। હવે 2 ચમચી કોફી પાવડર એડ કરીશું, સાથે 2 ચમચી મહેંદી એડ કરીશું। મહેંદી આપણા વાળમાં કન્ડિશનરનું કામ કરે છે, વાળને એકદમ સરસ કલર આપે છે। છેલ્લે 1 ચમચી કલોંજી પાવડર એડ કરીશું। કલોંજી મિનિટોમાં નેચરલ આપણા વાળને કાળા કરે છે। ફરી ગેસની ફ્લેમ ચાલુ કરીને એકદમ સ્લો ફ્લેમ રાખીશું અને સારી રીતના મિક્સ કરી લઈએ। સારી રીતના મિક્સ થઈ જાય પછી તેમાં અડધો ગ્લાસ પાણી લેવાનું છે અને તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું। એક સાથે બધું પાણી એડ નથી કરવાનું, થોડું થોડું એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું। આ બધા પાવડર એડ કર્યા છે તે તમે તમારા વાળની લેન્થ પ્રમાણે લઈ શકો છો। મારા વાળ થોડા મોટા છે એટલે મેં તે પ્રમાણે બધા પાવડર લીધા છે। પાણી ઉમેરીને ગેસની સ્લો ફ્લેમ ઉપર 2 મિનિટ જેવું પકાવીશું। આપણે તેમાં હેના, કોફી પાવડર, આમળા પાવડર, હળદર પાવડર એડ કર્યા છે તે સારી રીતના મિક્સ થઈ જાય। 2 મિનિટ થઈ ગઈ છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને અડધી કલાક રેસ્ટ આપીશું। અડધી કલાક પછી તમે જોઈ શકો છો તેનો કલર સરસ બ્લેક થઈ ગયો છે। ઠીક એવી પેસ્ટ આપણી પણ તૈયાર થઈ ગઈ છે। જો તમે આ પેક લગાવો ત્યારે પહેલા વાળને શેમ્પૂથી સારી રીતના વોશ કરી લેવાના, પછી જ આ પેક લગાવવાની। પેકને વાળમાં છેક મૂળથી આખી લેન્થમાં સારી રીતના લગાવવાની। લગાવીને 30 મિનિટ વાળમાં રાખીને પછી સાદા પાણીથી સારી રીતના વોશ કરી લેવાના। શેમ્પૂનો ઉપયોગ નથી કરવાનો। વાળને વોશ કરીને તેને કોરા કરીને પછી તેમાં તેલ લગાવીને તમે જ્યારે વોશ કરો એટલે કે 1, 2 કે 4 દિવસ પછી તમે શેમ્પૂથી વોશ કરી શકો છો। આ પેકનો નાનાથી લઈને મોટા સુધી કોઈ પણ વ્યક્તિ યુઝ કરી શકે છે। બેસ્ટ રિઝલ્ટ મળશે। જો તમે આ રીતના રેગ્યુલર વીકમાં એકવાર યુઝ કરશો તો ચોક્કસ રિઝલ્ટ મળશે। તો મિત્રો, કેમિકલ્સ વાળી ડાય લગાવીને શું કામ તમારા વાળને ખરાબ કરો છો? આવી નેચરલ ડાય બનાવીને લગાવો અને તમારા વાળ લાંબા, કાળા અને સિલ્કી બનાવો અને ખૂબ જ ઓછી સામગ્રી અને ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે।
તો આ વાળ માટેની ખૂબ જ ઉપયોગી રેમેડી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.